હાલો મિત્રો, મેં આ ટીવીનું લાવ્યા સીવી રિસીવર છે, ઝિંગ કંપનીનું છે. તમે જોઈ શકો છો મિત્રો. આમાં આપણે ઘણી બધી ચેનલો આવે. આ અમારે 1100નું પડ્યું મિત્રો. તમારે લેવું તો લઈ લેજો. આમાં સારી મસ્ત ચેનલો આવે. અમુક ચેનલો વહી ગયેલી છે. આમાં ચેનલો છે ને કેટલી આપણી ચેનલો આમાં 100 રૂપિયાની 4 મહિના સુધીને વાપરવી એટલી ચેનલો પુરાવી એકવી આમાં. હાલો આપણે જોઈ અંદર શું આપ આ કોડ પિન, આ એનું ચાર્જર દોડવું જો આવું છે. આ રિમોટ એનો મહાદેવ લક્ષ્મી કંપનીનો છે. આ આપણું મેન વસ્તુ જો મિત્રો. આ આપણે ડીશનો શેડો પરવી દેવાનો. આ કોડ પિન છે ને આ ચાર્જર આપણે અહીં પરબનું આવી રીતે. આ અમારે 1100નું પડ્યું છે મિત્રો. આપણે આ કોડ છે એના ઉપરથી આપણે રિચાર્જ કરાવી શકીએ. આમાં કેટલી બધી ચેનલો આપણે આમાં એડ કરી શકીએ, જેટલી કરાવી એટલી. એક ચેનલને 100 રૂપિયા એટલે 4 મહિના સુધી હાલે. ને આ એનો કોડ છે, કોડ આપી દેવાનો અહીંયા. ને આ ટીવીમાં આપવાનો 3 કોડ. અહીંયા ડીશનો શેડો આપવાનો. આ એનો રિમોટ છે. આપણે જોઈ લો મિત્રો. આ ચાર્જર, આ હંધુ એનું વસ્તુ છે જો મિત્રો. આવું છે B2S કંપની છે. આ વસ્તુ છે. આ બિલ છે ને આપણે આ નંબર ઉપરથી આપણે રિચાર્જ કરાવી. હા, આ ઇમેજ જોઈશું ચડાવી ત્યારે જોઈ લેજો મિત્રો. મિત્રો આપણે ટીવી ચાલુ થઈ ગઈ છે. અહીંથી લાવી દીધો પાવર આપણે. આ રિસીવર આપણે લાવી આવું છે. અમારા કલર સરખો આવો જ છે પહેલેથી. આ આપણે બગડી ગયું. હા, બહુ જૂનું છે, બહુ ખરાબ થઈ ગયેલું છે. હવે ન આવેલું એટલે આ આપણે લાવ્યા 1116. આ રિમોટ છે અમારો. આ એના રહ્યો એવુંથી આનાથી બદલે. હા જો આનાથી વધે જોઈ દો. कभी नहीं जाएंगे यार. सुपर हिट चाय.